forget it or leave it. ભૂલી જાઓ, છોડી દો અને સુખી થઈ જાઓ. જે ભૂલતો નથી, યાદ રાખે છે, સતત મનમાં, હૃદય પર કારમાં ઘા વાગે ને જે એ યાદ રાખે છે, બસ એ દુઃખી થઈ ગયો. જીવતે જીવ એણે એનું મૃત્યુ સ્વીકારી લીધું. આ સમય છે, દરેક જણ તક શોધી રહ્યું છે, રાહ જુએ છે, ક્યારે મારો વારો આવીને ઘા મારી લો, કામ પત્યું, નીકળી જાઓ. The entire relationship based on selfishness, મતલબ ઉપર આધારિત છે. તો એવા સમયમાં આવું થશે તો ખરું જ વારંવાર, કેમ કે સમાજની, દુનિયાની આ ટેવ છે. એનો સ્વભાવથી જ એ તો ચાલશે ને. તમે એને રોકી નહીં શકો કે આવું ના કરો મારી જોડે. નહીં, એ તો કરશે. હા, પણ દર એક જણને એક તક આપો જિંદગીમાં કે આવ, મને છેતરી જા, મને દુઃખી કરી જા, મને ઘા માર, હૈયા સોંસરવા માર, પીઠમાં ખંજર માર, અને હિંમત હોય તો સામી છાતીએ માર, બરબાદ કર, બદનામ કર. આ બધી તક એકવાર આપો. અને પછી એ ઘટના અને પછી એ વ્યક્તિ ની જિંદગીમાંથી કાઢી મૂકો. ફરીથી ક્યારેય તમારી યાદોમાં કે તમારી લાગણીઓમાં આવવું ન જોઈએ. બસ ભૂલી જઈએ ને. એક વધારે, આ વિશ્વમાં કેટલા બધા લોકો જીવે છે, બધાને આપણે ઓળખતા નથી, આપણે પરવા કરતા નથી. હા, બસ તો એ યાદીની અંદર આવા લોકોને મૂકી દો, ભૂલી જાઓ. જે થઈ ગયું, ઓકે. બસ એક એવું લિસ્ટ તૈયાર કરો. અને હું તો હેટ લિસ્ટ કહું છું, ધિક્કાર આપણને છૂટે એવા લોકોનું. બસ, અને પછી એ લિસ્ટ ફાડી નાખો. તમે મારા લિસ્ટ માટે નથી, તમે સુખી થઈ ગયા, ભૂલી જાઓ.